હેલો ફ્રેન્ડ્સ, મમ્મીઝ કિચન ક્રાફ્ટમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવો સિંગ પાક। ખાસ કરીને આપણા ગુજરાતમાં શિયાળાની અંદર આ સિંગ પાકનો વધારે બનાવવામાં આવે છે, કારણ કે ગોળથી બનાવવામાં આવતો હોવાથી તે ઉનાળામાં ખાવો યોગ્ય નથી કહેવાતો। ગોળ ઉનાળામાં ગરમ પડે છે, એટલે આપણે આને ખાસ કરીને શિયાળામાં બનાવીએ છીએ। સૌ પ્રથમ આપણે સિંગદાણાને શેકી લઈશું। લગભગ 4 થી 5 મિનિટ લાગશે, ધીમી આંચ પર એને શેકીશું। ત્યારબાદ હવે આપણે સિંગના ફોતરા કાઢી લઈશું। સિંગ બરાબર ઠંડી થાય ત્યાર પછી જ એના ફોતરા જલ્દી નીકળે છે। એને હાથથી કાઢવા કરતાં આ રીતે એને થોડા ઠોકી દઈએ અમામ દસ્તામાં તો એ બહુ જલ્દી નીકળી જાય છે। હવે આપણી બધી સિંગના છોતરા સિંગથી અલગ થઈ ગયા છે। હવે એને આપણે ઉછાળીને એના બધા છોતરા બહાર કાઢી લઈશું। હવે આપણે બધી સિંગને બરાબર પીસી લઈશું। આ રીતે બધી સિંગ પીસાઈ જાય એટલે એને અલગ મૂકીશું અને સાથે હવે આપણે આના જેટલો છે, જેમ કે અડધો કિલો સિંગ છે તો અડધો કિલો ગોળ આપણે સમારી લઈશું, જે એને પાતળો પાતળો આપણે ઝીણો ઝીણો સમારવાનો છે। આ જે ગોળ છે એ નોર્મલ જે કૃતિકા ગોળ એ ટાઈપની જે બીલી આવે છે એ જ લીધેલો છે, જે દેશી ગોળ છે, એ સફેદ ગોળ નથી। આપણે અડધો કિલો ગોળ પણ સમારી લીધો છે અને સાથે થોડું ઘી પણ લીધું છે। હવે કઢાઈમાં થોડું ઘી મૂકીશું અને ગોળને થોડું શેકી લઈશું। સિંગ પાકમાં ખાલી આપણે ગોળને પીગાળવાનો જ છે, કે બરાબર મેલ્ટ થઈ જાય અને ઘી સાથે બરાબર ભળી જાય ત્યાં સુધી પીગાળવાનો છે। એને આપણે એનો પાયો પાકો નથી કરવાનો। જો ભૂલથી પણ પાયો પાકો થઈ જાય તો શું કરવું, તો પછી આ સિંગ પાક બહુ કડક થઈ જાય છે। એટલે આપણે એના અંદર અડધો કપ કે પા કપ દૂધ નાખી દેવું, જેથી એનો પાયો કાચો થઈ જશે, નોર્મલ થઈ જશે। પછી 1 મિનિટ હલાવી ત્યાર પછી એનામાં સિંગ ભેળવી। હવે આપણો ગોળ બરાબર રીતે પીગળી ગયો છે, ઘી સાથે બરાબર ભળી ગયો છે। હવે આપણે આપણી જે મગફળી, જે સિંગ આપણે પીસીને રાખી હતી એ અંદર ભેળવીશું। સિંગ પણ બરાબર ગોળમાં ભળી જાય એટલી વાર એને આપણે ગેસ પર જ રાખીશું અને હલાવીશું। હવે આપણી સિંગ અને ગોળ બરાબર ભળી ગયું છે, તો હવે આપણે થોડી વારમાં ગેસ બંધ કરીશું અને એને જે પણ મોલ્ડમાં આપણે કાઢવું હોય એ પ્રમાણે એને સેટ કરીશું। હવે મોલ્ડમાં થોડું ઘી નાખી બરાબર એને ગ્રીસ કરી લેવું અને ત્યારબાદ એમાં બધું મિશ્રણ નાખી દેવું। આ બન્યા પછી તમે તરત પણ ખાઈ શકો છો, અડધો કલાક એને સેટ થવા દીધા પછી પણ ખાઈ શકો છો, કારણ કે એ હંમેશા એવું સોફ્ટ જ રહેશે। આ સિંગ પાક ઉનાળો હોય અને જો આપણે બનાવવો હોય તો ગોળમાં નહીં બનાવવો, એને આપણે ખાંડમાં બનાવવાનો અને ખાંડથી અથવા સાકરથી બનાવવો। સાકરથી બનાવ્યા પછી એની સાથે અંદર માવો નાખીએ તો એ એકદમ સોફ્ટ અને સરસ બને છે, કાજુ કતરી ટાઈપનો બની જાય છે। શિયાળો હોય તો આપણે એને ગોળમાં બનાવવો। સિંગ પાક બનાવવાની આ સિમ્પલ અને સરળ રીત તમને કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવશો।
અને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આવી અવનવી રેસિપીસ બનાવતા રહો, ખાતા રહો અને ખુશ રહો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી રેસિપી સાથે.